મજામાં। આજે આપણે બનાવવાના છે બ્રેડ પિઝા। એના માટે મેં બ્રેડને આવી રીતના કટ કરી લીધી છે અને કિનાર કાઢી લીધી છે અને આવી રીતના ગોળ કાપી લીધી છે। હવે આપણે આમાંથી બ્રેડ પિઝા બનાવવાના છે। પિઝાનો બનાવવું એકવાર હોય ના હોય, પિઝાનો રોટલો બનાવવો એના કરતાં બ્રેડ તો આપણા ઘરના અંદર પડી જ હોય, એકદમ આસાનીથી ફટાફટ બની જશે બ્રેડ પિઝા। તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ। આવી રીતના એક બ્રેડ લીધી છે, આના ઉપર સિજવાન ચટણી લગાવું છું। તમારે લસણની ચટણી લગાવી હોય તો બી ચાલે। થોડી ડુંગળી, થોડા ટામેટાં, થોડા કેપ્સિકમ, સાથે ચીઝ। બધી જ સેન્ડવિચ હું આવી રીતે તૈયાર કરી દી પછી આપણે સરસ મજાની શેકીએ આને। આપણે આવી રીતના તવો લીધો છે, તવા ઉપર બ્રેડ પિઝા મૂકું છું, તમે જોઈ શકો છો। હવે આપણે આને સાથે થોડું તેલ નાખું છું। તમારે બટર નાખવું હોય તો બી તમે નાખી શકો છો, પણ હું તેલ નાખું છું। મસ્ત મજાના શેકવાના છે આપણે વચ્ચે વચ્ચે આવી રીતના હલાવતું લેવાનું। ગેસ ધીમો રાખવાનું એકદમ। થોડા શેકાવા આવ્યા છે, હવે આપણે મસાલા કરવાના છે। ચાટ મસાલો નાખું છું, ઓરેગાનો, લાઈટ મીઠું, ચપટી થોડું, મેં સેજવાન ચટણી યુઝ કરી છે પણ થોડું કાશ્મીરી મરચું નાખું છું। 2 મિનિટ સુધી રાખી દેવાના છે। હવે આપણે મિત્રો તમે જોઈ શકો પીચું સરસ શેકાઈ ગયા છે આપણા। હવે હું પ્લેટના અંદર લઈ લઉં છું અને મિત્રો તમે જોઈ શકો છો ભાઈ 3 પિઝા પણ આવી રીતના નાના ફેરથી શેકવા માટે મૂકી દીધા છે। આ પણ શેકાઈ જશે સરસ, મસ્ત ક્રિસ્પી હોય તો બાળકોને હાથમાં પકડીને ખાતે સરસ ભાવે। એકદમ આસાનીથી બ્રેડ પિઝા તૈયાર થઈ ગયા છે મિત્રો, બહુ જ મસ્ત મજાનો છે, એકદમ ઓછા ટાઈમમાં બની જાય છે। ડુંગળી, ટામેટાં ને એવું બધું સમારેલા શાકભાજી હોય તમે જે નાખવો હોય નાખી શકો છો, અને ઝીણા સમારેલા હોય તો ફટાફટ બની જાય મિત્રો। બહુ જ મસ્ત છે, નાના મોટા બધા જ ખુશ થઈ જશે, એકદમ તમે આસાનીથી ખાઈ શકો એમ છે, બહુ જ મસ્ત મજાના। મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે તમારા બાળકો માટે હું રોજ નવી ડીશો લઈને આવું। ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી યુ।